ભાગી ગયા લ્યો. હવે હું કરશી આફતાબભાઈ? હવે કાઈ ન થાય, હવે ઈ આવે તો થાય. છેલ્લા નંબર નાખો. અમારા જીતભાઈ મને કી નહીં લેવાનો. હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ચેનલ. અત્યારે આપણે ધ્યાની મોટરની મેઇન ચેનલની અંદર બ્લોગિંગ પાછી શરૂઆત કરી દીધી છે આપણા સમયસર, બરોબર. અને આજથી હવે રેગ્યુલર વિડીયો પાછા આપણે કન્ટિન્યુ થઈ જશે. આઈ હોપ કે આપણે ડેઈલી વિડીયો મૂકશી, કાયમ સવારે વિડીયો આવી જાય એવી આપણી આશા રહેશે. શું કેવું કમલેશભાઈ તમારું? હાલો ભાઈ, મારે કરવો હિસાબ. આ લેપટોપ બેપલ હંકેલો અહીંથી મારે એડિટ કરવાનું. શું 10-15 દી છે મારે, 10-15 દીનો હિસાબ. મારે શું કરવાનું? તો મારે નથી જવાનું, મારે છે 10-15 દિવસનો હિસાબ બાકી. મારે એડિટ કરવું. હાલો, મારે જો એડિટ કરવા દેવું. હું વિડીયો ઉતારું છું, તમે જોઈ લ્યો. હમણાં આ બે બાદ છે. મારે એડિટ કરવું બરોબર. જો હમણાં બે બાદ છે. હમણાં આજે લેપટોપ ગયું, બીજું લેવું જોઈએ. હજી હમણાં જ ખર્ચો કર્યો. એક કિડની વેચીને 14 Pro Max લીધો. હા, સોરી વેરનાનું એડિટિંગ ચાલુ છે, થઈ જશે એટલે કેસી વિડીયો જોઈ લેજો. આ ચેનલની અંદર આવશે. તમે જોજો. આયા નો કરતા ખાલી તમે જોઈ લો વિડીયો. પુશ કર દે, બંધ કર દે. અહીંયા મારે કાંઈ કામ નથી. ખાઈ તો હે. હવે થઈ. ટેસ્ટિંગ ચાલી રહ્યું છે બધી ગાડીમાં, બધી કમ્પ્લીટ છે. 1 2 3 4 5 6 7 8 9 10. Hello. બધી ખાલી કરી આ ગાડીનો આવી ગયો. વાઇટ ને આવી ગયો ને. કાકા આવી ગયા? કેમ બહાર ગામ આવી ગયા? હલો મંગળુભાઈ. વાહ, તબલા વગર તો હરાવડે. मैं भी सिंगर हूँ, मेरा बेटा भी सिंगर है. मैं भी तोतला हूँ, मेरा बाप भी तोतला था, मेरा पूरा खानदान तोतला है जी. तेरा बाप कौन सा गीत गाता था? दाता ले अम्मा जातिल तू ले ली. એના જેવા પિક્ચર હવે ન થાય. શું કહું? એના જેવા પિક્ચર થાય કે ન થાય. અત્યારે મારું ટાંકણું ખોવાય છે ભાઈ. ગરમ થઈ ગયું બધું. અત્યારે ગરમી ફૂલ લાગતી છે ને માય ગોડ. ઓવર હીટમાં કામ કરવાનું ફાટી જતી છે લોકો. હા, સમજી ગયો.
થાય છે નહીં ભાઈ હા ગરમી લાગતી છે ને ફૂલ આમાં તો અત્યારે તડકામાં હા તો એવા બોલેરો કેમ્પરનું કામ હા સોરી બોલેરો જ છે કા બોલેરોનું કામ ચાલુ છે સળગાવી નાખ્યું જો હવે ગાટા રહે માંજા દિલ ઉઈ મેળી મંદિર સ્ટાર જેવું લાગે હા ને છોકરાઓ ફૂલ જરૂર કરતા હોય ને એવું થઈ ગયું એવું થઈ ગયું સંજયભાઈ હા ભાઈ કેટલા દિવસથી તમે ડાયલોગ નથી માર્યો કે હા હા હમણાં મારવાનો છે હાથમાં વારો હે ને હાલો આપણે પાછા ચાલુ કરી આવી ગયો આ વિડીયો પાછા એ મને અડાડી જતા નહીં તમને નો અડે તમે તો મારા કાળજાનો કટકો વાલા બાકી બાજુ બેઠો હોય ને ગોળી હરગાઈ નાખો આ નો હરગાવે કોઈ નો હરગાવે આપણે એવું બીજાની એવું કોઈ નહીં એવું હું કામ ખોટાના બીજાના પાપ લેવા બરોબર ને હા તો પડો હા પડો લે તમે પાણી પીઓ ઓલા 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 જેવું કરો છો ઓલા નો ઓલા શું કે ઓલા મોઢામાંથી ઓલા આગ કાઢતા હોય શું કહે ને गाता रहे मांझा दिल तू ही मेरी मंजिल સહી પકડે હો બધા કેટલા વાગ્યા વાગ્યા શું થઈ ગયું બપુ એટલામાં कुछ भी नहीं તમારું નામ શું ભાઈ मंगड़ू सी એવું ન લેવાય વિડીયોમાં નામ તો કયો પણ मंगड़ू भाई અંકિતભાઈ मंगलू भाई ઓર પર ડિસમિસ તમે ગેરેજનું કરો जज मंगड़ू भाई નું નામ છે હેલો ફ્રેન્ડ્સ ચાય પી લો હાય સુરેશભાઈ ચાય. પી લો ગેરેજમાં ચાય ગ્લાસમાં ચા ક્યાં બાકી અમારા કાકા જો આજે હા ઓ માય ગોડ આમ જો એનો લુક જો તમે ઓ ખાલી આ માય ગોડ પ્રોગ્રામમાં આ બૂટ પહેરીને જાવ પાછા બીજા હોય. ત્યાં તો કાઢી નાખવાના હોય પહેરીને ન પહેરવાનું હોય આ હું આવ્યું હોય જો ઓરિજિનલ લુક આવે વાહ. હા વાહ કિચન હાથ નાખી સ્ટાઇલમાં ઉભા રહ્યા હાય બ્રો એકવાર પ્રોગ્રામ આવ્યો ને અહીંયા ગાવાનું ચાલુ ચાય પ્રોગ્રામ કોઈ આપણે કઈ સમજી નહીં ને હું બધું સમજી જાઉં ના ના મને સમજાવ્યો ઓબા ઉપર તડકું શીખી જાવ ને બધું સમજી જતા મને બધું સમજાવે કાકા એ તું પેલા વેલા હે ને ઓલા જો ગાળો સાફ કરીને બધે સરપ્રેશર માર દે બે ગાળામાં પછી આ દરવાજા ચારે ગયા ને એમાં ખાલી કોરો પેપર આવો જીરીક પાણી વાળો ફેરવી અને ટેબલ ઉપર રાખ વારા ફરતી એને બે ગણનું છે આપણી એટલું કલર ભરી દે તો ઓમાં પડે નથી બે ગન હો ચાર દરવાજા બે સાથે ગન નથી બરાબર હે? અંદર ગાળે સટી ગયો કયો સિલ્વર આનો આવી ગયો હા અંદર ગાળા સાટી દેવા અત્યારે એમ અંદર જો આ અંદર બે સટી ગાડી દેવાય પૂરી કરો સનલેક મંડક જ ભરવાની હે આમ રે સનલેક ભરી દે એટલે આ બે ગાડી પૂરી કરવાની પેલી i20 ના બે ખૂણા કરવાના તું સનલેક પેલા ભરી દે આને એટલે પછી ઈ મૂકી દે અડધી કલાક એટલે સુકાઈ જાય ધોઈને અને ઓમાં પેલા સરપ્રેશર માર દે હાલો આપણે હે ઓલો જો ને મગજ તપાવી દે એને કહી દેજો કા શું થઈ ગયું વરી અભી કામ ને આમ ફલાણું કર્યા હાલો સ્વીપ છટવાની ને. સ્વીપ કઈ કેટલા દિવસો વાળો એવો સ્વીપનો સ્વીપનો તો 6-7 મહિના થઈ ગયા આ સ્વીપને આપણે પાર્ટ્સ બધા કમ્પ્લીટ રાખી દીધા છે
એ કાઢવાની રહેશે આપણે. એ સ્વિફ્ટનો નથી, એ એલેન્ટ્રા. આ ઇલેન્ટ્રાનો છે, આ સ્વિફ્ટનો પાર્ટ છે અને આ સ્વિફ્ટ છે. ફેન્ડર એક છે બાકી. હા, બાકી એના બધું વગર આવી ના ગયું. કૈલાન પૂછ ફેન્ડર વગર થાય બોડી હાલે બા જવા દે. પીછી મારવાનું છે. વાહે 20 પડી છે. વાહે 20 પડી છે. કોઈ હરખું કરી નાખીને કામ પતે જો અહીંયા માર દેજે ક્યાં પાછળ 20 એ 20 પડી હોય. નથી ગ્રામ છે. અલી બાય જવા દો. અહીંયા જરા પેપર મારી હા. રોડે જવા શું ઘણા મહિલા આવે ભાન બનાવી એવી ને આપણે પણ તું એકવાર ચક્કર ગાડી મારે ને હાંકવાની મજા લેવાના છે વેગનર ભૂલી ગયા કઈ છે? એસટી લો સાઈડ પ્લીઝ શું કરવું? કાઢું નહીં ગયો માટે હમણાં કાકા આવી ગયા પાછા મેદાનમાં અને હું પાછા મેદાનમાં આવી ગયો હવે. ઘણા દિવસની રજા રહી હતી કાકા મેં. ચાલો લાપી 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 સ્વિફ્ટની અંદર લાપી ભરવાનું કામ ચાલુ. ક્યાં ગામ જીવ્યા કાજે? ક્યાં ગામ જીવ્યા? હા ને જોતું. ફ્રેન્ડ્સ, આજના વિડીયોની અહીં સમાપ્તિ. આપણે હવે કાલ મળીશું નેક્સ્ટ ડે નવા વ્લોગની શરૂઆત કરશી. ઓકે, ટાટા બાય બાય, સી યુ. લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ. બાય બાય.